નમસ્કાર મિત્રો, ઇલા જયસ્વાલ કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે શીખીશું સરસ મજાના કુરકુરી ભીંડી બનાવવાની રેસીપી। આ રેસીપી એકદમ ટેસ્ટી છે। તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ। તો તેના માટે મેં લીધા છે 500 ગ્રામ ભીંડા। ભીંડાની આપણે લાંબી સ્લાઇસ કટ કરવાની છે। તો તેના માટે ભીંડાના આગળ પાછળના છેડા હટાવી લઈશું। પછી તેમાં આ રીતનો ઊભો કટ લગાવીશું। તેમાં આ રીતે ફરીથી કટ લગાવીશું। પછી તેમાંથી બીજ હટાવી દઈશું। પછી તેમાંથી પતલી સ્ટ્રીપ કાપીશું। આ જ રીતે આપણે બધા જ ભીંડાને કટ કરી લઈશું। તો આપણે બધા જ ભીંડામાંથી સ્ટ્રીપ કાપી લીધી છે। હવે આના ઉપર કોટિંગ કરીશું। તો સ્ટ્રીપને આપણે એક મોટા બોલમાં કાઢી લઈશું। તેમાં 1/2 ટીસ્પૂન લાલ દળેલું મરચું નાખીશું। 1/2 ટીસ્પૂન હળદર નાખીશું। 1 ટીસ્પૂન મરિયાનો ભૂકો નાખીશું। 2 ટીસ્પૂન ચાટ મસાલો નાખીશું। સ્વાદ પ્રમાણે થોડુંક મીઠું નાખીશું। આ બધી જ વસ્તુઓને સારી રીતે મિક્સ કરી લઈશું। તો તેના ઉપર મસાલાનું કોટિંગ થઈ ગયું છે। હવે તેમાં 1 કપ બેસન નાખીશું। થોડા ક્રિસ્પી ટેસ્ટ માટે 2 ટેબલસ્પૂન ચોખાનો લોટ નાખીશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું। તો આપણે તેને મિક્સ કરી લીધું છે। હવે તેમાં 1 ટીસ્પૂન જીરું નાખીશું। તેને ફરીથી સારી રીતે મિક્સ કરી લઈશું। હવે તેને 10 મિનિટ માટે એમ જ રહેવા દઈશું। 10 મિનિટ પછી તેને ગરમ તેલમાં ફ્રાય કરવા માટે નાખીશું। ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખીશું અને થોડી વાર માટે ફ્રાય થવા દઈશું। થોડી વાર પછી તેને ફેરવીને ફ્રાય કરીશું। તો ભીંડા સારી રીતે ફ્રાય થઈ ગયા છે। હવે તેને બહાર કાઢી લઈએ। એ જ રીતે આપણે બધા જ ભીંડાને ફ્રાય કરી લઈશું। તો આપણા સરસ મજાના એકદમ ટેસ્ટી કુરકુરે ભીંડી સર્વ કરવા માટે તૈયાર છે। આ કુરકુરે ભીંડીને ઘરે બનાવીને ટ્રાય કરી જુઓ અને તમારા અનુભવો અમારી સાથે શેર કરો। આવી સરસ મજાની વાનગીઓ લઈને ફરી મળીશું મિત્રો। ધન્યવાદ।